રાતે ખેતરમાં ખાતર નખાયું હતું એટલે હવારમાં આવી ગયા આપણે છેડવા. હજી તો મઢ છેડવાનું ચાલુ જ કર્યું હતું ને એમાંય બગલાનું આખું આવી ગયું ખાનદાન. છેડવાનો પ્રોગ્રામ પટાઈ નાખ્યો ને બાચી રહી છે ખાલી મોરસમ. આ ભાગમાં છેડવાનું પતી ગયું ને હવે આલી દીધું ટ્રેક્ટર પરેશભાઈને ઓલા ભાગમાં છેડવા. છેડવાનો પ્રોગ્રામ પટાઈ નાખ્યો ને આવી ગયા મગફળીની સાર તોણવા. સારનું ટોલું ભરીને મોનાજુબેન આકડે જા ખાલી કરવા. ટોલાને લગાઈ દીધું સારના ટેબે મળી જા વીકો એટલે એનો ફાયદો ઉઠાઈ નાખ્યો થોડોક. તમારા તો મમરા ભરાઈ જાય ને. બીજું ટોલું ભરી નાખ્યું થઈ ગયો છે થોડો વરસાદ ચાલુ. આ બાજુ વરસાદ મગફળીની સાર બગાડીને બોલાવે છે બાકાજી કે આ બાજુ અમે લેશે ચાનો હબડકો. तुम्हें शर्म है कुछ? અમારે ઓલી બાજુ સાર પલળી રહી છે એને નાવાનું હુજે છે. बंद करो हाथ जोड़ के मैं. થોડોક વરસાદ રહી ગયો ને અમે આવી ગયા ટોલું ખાલી કરવા પણ હમણાં વીકો વરહાળાની શેરવાણી પહેરીને ફરતો તો શિયાળે. અહીંયા હોપારાઓ ને શેરવાણી ની રેનકોટ કહેવાય. ઓહ સોલી. થોડીક વાર પછી સારનું ટોલું કરી નાખ્યું ખાલી ને ભરી નાખ્યું ફોફાનું ટોલું પણ વરસાદ અમારો ચીડમેલ એમ હતો ને એટલે અમારે તાટપત્રી ઢોકવી પડી. दुख का खत्म नहीं होता बे. પછી ચાલુ વરસાદમાં આવી ગયા ટોલું ખાલી કરવાના. આજે તો વરસાદના લીધે હેરાન થઈ ગયા. વ્લોગ સારો લાગ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ બીજા વ્લોગમાં.